ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુણોથી ભરપૂર અને અનેક રોગોથી દૂર રાખતો મુખવાસની રેસિપી। આ મુખવાસ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બને છે, પણ બનાવવો એટલો જ સરળ છે ને એટલો જ ગુણકારી છે। તો રેસિપી એકવાર એન્ડ સુધી જોજો ને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા લીધા છે અડધા કપ જેટલા કાળા તલ, અડધા કપ જેટલી વરિયાળી, અડધા કપ જેટલી અળસી અને 2 મોટી ચમચી જેટલા મગજત્રીના બી, 2 મોટી ચમચી જેટલા સૂર્યમુખીના બી અને 1 મોટી ચમચી અજમા લીધા છે અને 1 કપ ભરીને મેં સફેદ તલ લીધા છે। આ બધા જ બિયાની અંદર આટલા બધા પોષક તત્વો હોય છે જે આપણા પાચન તંત્રને, આપણા વાળને, આપણી સ્કિનને અને શરીરના અન્ય ઘણા અંગોને ફાયદારૂપ છે। તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો। હું એમ જ કહું છું, મહેમાન હોય કે ઘરના લોકો બધાને બહુ જ પસંદ આવશે। તો હવે સૌપ્રથમ આપણે એક ડીશમાં સફેદ તલ કાઢી લઈશું। એમાં અડધી નાની ચમચી જેટલી હળદર અને અડધી નાની ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 4 થી 5 મોટી ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું। અહીંયા આપણે પાણીનું પ્રમાણ જરૂરિયાત પ્રમાણે જ રાખવાનું છે, ના કે વધુ કે ના ઓછું એ રીતે, કારણ કે આપણે આ જે મુખવાસ છે એ માત્ર 20 થી 25 વધીને 30 મિનિટની અંદર આ મુખવાસ બનીને તૈયાર થઈ જાય છે। એટલે આપણે બહુ વધારે પડતું પાણી નહીં એડ કરીએ, જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું જેથી કરીને બધી જ વસ્તુ એક સરખી સરસ મિક્સ થઈ જશે। તો જરૂર લાગે તો એ પ્રમાણે આપણે પાણી ઉમેરતા જશું। અને જે સફેદ તલ છે ને એમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, તો કેલ્શિયમ જે છે આપણા હાડકાને મજબૂત કરે છે, સાથે સાથે સ્કિન અને વાળ માટે પણ બહુ જ ઉપયોગી છે। હવે આપણે લઈશું એક ડીશની અંદર જે અડધો કપ જેટલી વરિયાળી લીધી છે તે, એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી થોડા ટીપા લીંબુના એડ કરીશું। અને લીંબુ એડ કરવાથી જે મુખવાસ જે છે સરસ ખાવામાં સોફ્ટ રહેશે અને હલકો કરકરો પણ રહેશે, એટલે ચવડ નહીં થાય અને લાંબા સમય સુધી મુખવાસ ખૂબ જ સરસ રહેશે। તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને હળદર મીઠું મિક્સ કરી લઈશું। હવે વરિયાળી જે છે આંખોનું તેજ વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે અને એના તો બહુ જ સરસ ફાયદાઓ છે, શરીરને ઠંડક પણ પૂરી પાડે છે અને સાથે સાથે મોઢામાં આવતી જે દુર્ગંધ છે ને એને પણ દૂર રાખે છે। એક માઉથ ફ્રેશનરનું કામ આ વરિયાળી કરે છે। તો આના બહુ જ સરસ ફાયદા છે। હવે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો હળદર મીઠું ચડે એ રીતે જ આપણે અહીંયા પાણી ઉમેર્યું છે। તો હવે જે અહીંયા વરિયાળી છે એ પણ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે। તો બીજી ડીશમાં આપણે જે કાળા તલ લીધા છે એ એડ કરી દઈશું અને કાળા તલની અંદર પણ આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલું મીઠું અને થોડા ટીપા લીંબુના એડ કરીશું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને બધી જ વસ્તુ એકસરખી મિક્સ કરી લઈશું। તો હવે કાળા તલ જે છે એની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, પ્રોટીન હોય છે અને ફાઇબર હોય છે। પ્રોટીન જે છે એ વાળ અને સ્કિન માટે ઉપયોગી છે, કેલ્શિયમ જે હાડકાં મજબૂત કરવા માટે ઉપયોગી છે અને સાથે સાથે ફાઇબર છે એ પાચનતંત્ર મજબૂત કરે છે। હવે આપણે બીજી ડીશમાં લઈશું અળસી। અળસીની અંદર પણ આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે અને થોડા ટીપા લીંબુના એડ કરીશું જેથી કરીને અળસી જે છે એ ખાવામાં સરસ પોચી લાગશે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે। તો અળસીને પણ આપણે 3 થી 4 ચમચી પાણી ઉમેરીને સરસ મિક્સ કરી લઈશું જેથી હળદર અને મીઠું અને લીંબુ બધું જ એક સરખું મિક્સ થઈ જશે। અળસીમાં એવા પોષક તત્વો છે જે આપણા હૃદયને મજબૂત કરે છે, સ્કિન ગ્લોઈંગ કરે છે અને પાચન તંત્રને પણ મજબૂત કરે છે। તો તમે જોઈ શકો છો અળસી પણ એકદમ સરસ મિક્સ થઈ ગઈ। તો હવે આપણે લઈશું સૂર્યમુખીના બી અને મગજત્રીના બી। એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને મીઠું એડ કરવાનું છે અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને એને સરસ આપણે મિક્સ કરી લઈશું। જો મગજત્રીના બી જે છે એ બીપીને કંટ્રોલ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આંખો અને હૃદય માટે એ ખૂબ જ ઉપયોગી છે। તો મગજત્રીના બી પણ ખૂબ જ ઉપયોગી નીવડે છે શરીર માટે। હવે જે છે સૂર્યમુખીના બી, સૂર્યમુખીના બી જે છે એ બહુ જ ગુણકારી છે, એ તમને બધાને જ ખબર છે। તો એકવાર આ રીતે મુખવાસ બનાવો, બહુ જ બધાને પસંદ આવશે। તો હવે આપણે એમાં પણ હળદર મીઠું ચડાવીને એ તૈયાર થઈ ગયું અને આ બધી જ વસ્તુ આપણે 15 મિનિટ જેટલો આપણે રેસ્ટ આપવાનો છે। તો હવે આપણે લાસ્ટમાં જે અજમા લીધા છે એની અંદર પણ આપણે 2 ચપટી જેટલી હળદર અને
2 ચપટી જેટલું મીઠું એડ કરી 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરીશું. અજમા જે છે એ શરીરમાં થતા કફને અટકાવે છે અને જે એસિડિટી ગેસ થતો એમાં પણ રાહત આપે છે, પાચન તંત્રને મજબૂત કરે છે. તો અજમાને પણ આપણે મુખવાસમાં એડ કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે જે 15 મિનિટ જેવું થઈ ગયું અને આપણું જે સૂર્યમુખીના બીજ અને મગજત્રીના બીજ આપણે હળદર મીઠાવાળા કર્યા હતા એ પણ સરસ કોરા થઈ ગયા છે. તો હવે આપણે ગરમ પેનની અંદર આપણે એને એડ કરી દેવાનું છે ને લો ફ્લેમ પર જ આપણે એને શેકી લેવાનું છે. તો પેન ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એને એડ કરીશું અને લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને 1 થી 1.5 મિનિટ જેવું આપણે એને શેકી લેશું એટલે હલકું એ કરકરું થઈ જશે અને જ્યારે ઠંડુ થશે તો એકદમ સરસ કરકરું થશે. તો બહુ વધારે પડતું ક્રિસ્પી પેનની અંદર ના થવા દેતા, એ દાજી જશે. એટલે હલકું કરકરું થાય અને પાણી મોઇશ્ચર એકદમ ઓછું થઈ જાય ત્યારબાદ જ આપણે એને બહાર કાઢીશું. એટલે દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે અળસી જ પણ એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે એટલે એને આપણે હવે શેકવા માટે પેનની અંદર એડ કરી દઈશું. તો એને પણ આપણે 2 મિનિટ જેવું 2 થી 2.5 મિનિટ જેવું લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને હલકી ક્રિસ્પી કરી લઈશું. તો આ બધી વસ્તુ આપણે અલગ અલગ શેકીશું કારણ કે બધી જ વસ્તુને શેકાતા થોડો અલગ અલગ સમય લાગે છે. તો એક સરખું શેકાઈ પણ જશે અને એમાં કોઈ પણ વસ્તુ દાજવાનો આપણને ડર નહીં રહે. વધારે પડતું એક સાથે શેકવાથી બધી જ વસ્તુ એક સરખી શેકાતી પણ નથી અને એ દાજી પણ જાય છે. તો તમે જોઈ શકો છો અળસી જે છે એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આ રીતની એકદમ સરસ એ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો હવે આપણે એની અંદર વરિયાળી એડ કરીશું. વરિયાળી તમે જોઈ શકો છો એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે અને પાણી બિલકુલ જ નથી રહ્યું. તો આ રીતે પલાળી લેવાથી જે મુખવાસમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાથી મુખવાસ ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો વરિયાળીને પણ આપણે શેકાતા વાર નહીં લાગે. 1 થી 1.5 મિનિટની અંદર જ આપણી વરિયાળી જે છે એકદમ સરસ શેકાઈ જશે અને ક્રિસ્પી થઈ જશે. તો બહુ વધારે પડતું પણ આપણે આને પણ નહીં શેકાવા દઈએ. હલકું ક્રિસ્પી થાય એટલે કાઢી લેશું અને જ્યારે ઠંડુ થશે તો એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો 1 થી 1.5 મિનિટ થઈ ગઈ અને આપણી વરિયાળી જે છે એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે અજમા લીધા છે એ એડ કરી દઈશું અને અજમાને તો શેકાતા બિલકુલ જ વાર નહીં લાગે કારણ કે એની ક્વોન્ટિટી ઓછી છે અને આમ પણ એ ઝીણા હોય છે એટલે શેકાતા બિલકુલ વાર નહીં લાગે. તો 1-8 મિનિટની અંદર જ અજમા જે છે એકદમ સરસ શેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો હળદર મીઠું જે છે એકદમ સરસ જુદું પડી ગયું છે. તો તમે આવી રીતે જોઈ શકો છો હળદર મીઠું નોખું પડી જાય એટલે એકદમ સરસ આપણું જે અજમા છે એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે જે કાળા તલ હળદર મીઠાવાળા કર્યા હતા એ લઈ લઈશું. તો એને આપણે એક પેનમાં એડ કરી દેવાનું છે અને એને પણ આપણે 2 થી 2.5 મિનિટ જેવું લો ફ્લેમ પર સતત શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણા જે તલ છે એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તો એને આપણે ચલાવતા રહીને 2 થી 2.5 મિનિટ જેવું શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો 2 થી 2.5 મિનિટ બાદ આપણા જે તલ જે છે એકદમ સરસ શેકાઈ ગયા છે. તો એને પણ આપણે એક ડિશમાં કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે જે સફેદ તલ હતા એ પણ એકદમ સરસ હળદર મીઠાવાળા થઈ ગયા છે અને એકદમ ડ્રાય થઈ ગયા છે. તો આપણે હવે એને પેનમાં ઉમેરી દઈશું. તો હવે આ જે તલ છે થોડા ક્વોન્ટિટીમાં વધારે છે એટલે એને સમય થોડો વધારે લાગશે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને આને પણ આપણે 3 થી 3.5 મિનિટ જેવું લો ફ્લેમ પર શેકી લેવાનું છે જેથી કરીને એ પણ સરસ ક્રિસ્પી થઈ જાય ને એક સરખા શેકાઈ જાય. તો આવી રીતે બધી જ વસ્તુ એક સરખી આપણે શેકી લેવાની છે. તો અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું અને આપણા જે તલ છે એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એસેમ્બલ કરીશું આપણો મુખવાસ. તો આ રીતે મલ્ટી સીડ મુખવાસ એકવાર બનાવો. ચોક્કસથી કહું છું મહેમાનોને પસંદ આવશે અને ઘરનાને તો બહુ જ પસંદ આવશે અને શરીર માટે ખૂબ જ ગુણકારી અને લાભદાયી છે. તો એકવાર આ મુખવાસ બનાવીને આખા વર્ષ સુધી એને આનંદ લ્યો, એના ફાયદા મેળવો. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. તો હવે લાસ્ટમાં આપણે એડ કરીશું અડધો કપ જેટલી શેકેલી ધાણા દાળ આવે છે તે. આ ઓલરેડી ખારી જ હોય છે એટલે આને શેકવાની કે પલાળવાની કોઈ જરૂર નથી હોતી, રેડીમેડ જ મળે છે. તો આ રીતે હું લાસ્ટમાં ધાણા દાળ પણ એડ કરી દઈશ. તો હવે આ બધા જ મુખવાસના ઇન્ગ્રીડિયન્ટ્સ હવે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા જે છે આપણો મુખવાસ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે પણ લાસ્ટમાં આપણે હજી એક સ્ટેપ કરીશું. તો એક કાથરોટની અંદર મેં જારો લઈ લીધો છે. તો જારામાં આપણે આ બધો જ મુખવાસ
ચાળી લેશું, જેથી કરીને જે વધારાનું મીઠું ને હળદર હોય છે એ એમાંથી નીકળી જશે અને મુખવાસ ખાતી વખતે પાવડર જેવું નહીં હાથમાં આવે કે નહીં વધારે પડતું મીઠું લાગે. આપણે અહીંયા જરૂરિયાત પ્રમાણે જ મીઠું ઉમેર્યું છે, પણ જે વધારાનું હળદર અને મીઠું જે છે એ નીકળી જશે અને એકદમ સરસ આપણો મુખવાસ તૈયાર થઈ જશે. તો તમને આ મુખવાસની રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને આ મુખવાસની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી આવજો એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.